નેક્સ્ટ ક્વેશ્ચન કે ટાટા આર્ચરી એકેડેમી ઝારખંડની અંદર છે, બરાબર. પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકર, હોકીની અંદર 11, તાજેતરમાં ભારતીય T20 ક્રિકેટ ટીમના કપ્તાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? T20 ટીમની અંદર સૂર્યકુમાર યાદવની નિમણૂક કરી છે. કોની? સૂર્યકુમાર યાદવ, બરાબર છે. હા, સૂર્યકુમાર યાદવ જે છે એ આવશે. કઈ રમત છે એ દેશી રમત છે? હવે આ દેશી રમતની વાત આવે કઈ આવે? તો કે કબડ્ડી આવી જાય. શું જવાબ આવે તમારો? કબડ્ડી છે ભાઈ. કબડ્ડી એ દેશી રમત છે. હાવ કેવું? કબડ્ડી. ચાલો, કબડ્ડીમાં આઉટ થયેલો ખેલાડી સજીવન ક્યારે થઈ શકે છે? હવે સજીવન થવાની વાત છે તો સામેની ટુકડીનો ખેલાડી જ્યારે ચઢાઈ કરીને સલામત પાછો ફરે ત્યારે છે એ ચઢાઈ ઉપર થાય ત્યારે એ વ્યક્તિ જે છે શું થાય? એ વ્યક્તિ જે છે ત્યારે સજીવન થાય. એટલે જવાબ તમારો અહીંયા સાચો થશે. એ શું સાચો થશે? સોરી, ત્રીજો સાચો થશે. કબડ્ડીના મેદાનમાં એક સાથે કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરશે? બરાબર, એક સાથે કેટલા ખેલાડીઓ છે મેદાનની અંદર રમવા માટે ઉતરશે? આવો પ્રશ્ન છે. બરાબર, એક સાથે કેટલા ખેલાડીઓ રમવા માટે મેદાનની અંદર ઉતરશે? તો કે સર કબડ્ડીની અંદર 7 ખેલાડીઓ છે રમવા માટે ઉતરશે. બરાબર, ઓકે. કયું આસન જમ્યા પછી પણ કરી શકાય છે? જમ્યા પછી કરી શકાય એવું વજ્રાસન હોય છે. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતો સર્વોચ્ચ ખેલ પુરસ્કાર કયો? હાલો, આમાંય મસ્તીનું છે. ગુજરાત સરકારનો સર્વોચ્ચ ખેલ પુરસ્કાર કયો થશે? સૌથી મોટો ખેલ પુરસ્કાર આપો જવાબ. આમાં શું લખીને આવ્યા છો? હા, થાલા ફોર રીઝન. યસ, વાહ, મહેન્દ્રસિંહ ધોનીના બરાબર ફેન. એટલે આ મારું પેપર નથી ભાઈ. આ જે વસ્તુ આવી છે મારી પાસે, તમારા કોઈથી કોઈ સ્ટુડન્ટે આપેલી છે એ પેપર લઈને આવ્યો છું. ચલો, શું આવે ભાઈ? તો કે સરકાર દ્વારા આપવામાં આવતો સૌથી સર્વોચ્ચ એવો પુરસ્કાર કયો કહેવાય? એકલવ્ય એવોર્ડ. એકલવ્ય એવોર્ડ કહેવાય. બરાબર, એકલવ્ય પુરસ્કાર આવે. ભારતમાં વોલીબોલની રમતની શરૂઆત કોણે કરી? આ મસ્તીનો પ્રશ્ન. વોલીબોલની રમતની શરૂઆત YMCA કરી. બરાબર, YMC છે. આ તમારો સાચો જવાબ થાય. ખોખોની રમતમાં એક ટીમમાં કુલ કેટલા ખેલાડીઓ રમત રમવા માટે ઉતરે છે? ખોખોની રમતની અંદર એક રમતમાં કેટલા ખેલાડીઓ રમવા માટે ઉતરે? 9. આ વખતે જે રમતગમતના પ્રશ્નો છે એ ક્યાંથી પૂછાણા છે એ પણ કહી દઉં. ધોરણ 11 અને ધોરણ 12 એની જે શારીરિક જે છે એ શારીરિક શિક્ષણ જે છે એની જે આપણે GCRT કહીએ ને, GCRT, એમાંથી આ રમતગમતના પ્રશ્નો લીધા છે. બરાબર, એમાંથી આ પ્રશ્નો છે, રમતગમતના પ્રશ્નો લેવામાં આવેલા.